મારું બેટું શું કરવું કો? और अभी तो रुको આ પૈણે આવત આ બધું લેવા આવું ના પડે હો ભાઈ. કાઠું કોમ છે ની ડખે ડખાસે મારતો હો ભાઈ. એ મારા વાલા ચોક મેળે કરો આ બધું દૂધ ઘરના મંગાવે છે પણ શું કરવા વગર બે લઈ હેડે શું થયા. કાઠું કોમ છે હો ભાઈ, જબર કાઠું છે. મારું આ બધું હવે હેવરાતું નથી હો. જીવન હવે મારું બધું ટૂંકાવું પડશે હો ભાઈ. તો તો કેનલ માં જવું પડશે. રેલે ભયા કોઈ બહેરું લઈ આલો તો ગોઠવી આલો મારું. એ ભાઈ કોઈ કરો કરો કોઈ કરો મારું એટલે મને કાઠું પડે હો ભાઈ. એસિડ ને ફિનાઇલ ને બધું લઈને તો આવવાનું કો? એસિડ ને ફિનાઇલ ને લઈ લઈને તો કંટાળી ગયો. ઘેર કોઈ સફાઈ કરવા વાળું છે નહીં મારું બધું. એ કાકા હું તો ઓઠો મરી ગયો ઓઠો. કાકા ચોક મારું બેટું હમું કરાવો, મારું તો ઠગું કરાવો. કાઠું કોમ છે મારું તો ઠગું કરાવો બાપલિયા. આ વરી વરી કંટાળ્યા હું તો રમેશભાઈ. અરે રોજ દાડો હાવેલો લાવજો, પોતું લાવજો, એસિડ લાવજો, ફિનાઇલ લાવજો. આ બધું લઈ લઈને તો ભાઈ હું કંટાળી ગયો છું બોલો. ચોક બહેરો પછી 1000 રૂપિયા લઈ લો પણ ચોક બારો બેટો બહેરાનો વેટ કરો બાપલિયા. ખૂબ કાઠું પડે છે હો, જબર કાઠું પડે છે હો ભાઈ. ચોક મારો બેટો ગોઠવ્યું હતું ગોઠવાઈ ગયું તો હારું તો મારો બેટો કોઈ મળતો નથી ગોઠવવા વાળો. કોઈ ગોઠવા વાળો મળી ગયો તો હારું તો ભાઈ. ખાવાને વખાશે નીકળ હાથે રોટલીઓ કરવી પડે, હાથે નીકળવું વાહન વાળવા પડે, હાથે પોતા કરવા પડે. આ તો મારું બેટું કાઠું કોમ છે હો બધું. અરે બાપા ચોક કરો કરો, આ વઠાનો મેળ કરો બાપ ચોક કરો. ગમે એવી સાલ છે, કાળી સાલ છે, ગમે એ મળશે એ સાલ છે પણ બાપા ચોક મારો મેળ કરો હો ભાઈ. હવે મારું બધું આ બધું હેવડાતું નથી. એટલે આ ઘડીક હાવડ લાવશે, ઘડીક વળી દૂધ લાવશે, ઘડીક વળી શાકભાજી લાવશે. આ બધી સેવિંગ કરવા અમારે લાવવાનું. ચોક કરો કરો મેળ કરો મરી જવાના ઓઢા હો બાપા. એની ગાલો આ તો રેલવે સ્ટેશન તો મારા બાપની ચોકલ કોઈ બહેરું ના લઈ આલે તો કાઠું કોમ દો ભાઈ અમારે. આ બધું કેટલું લઈ લે વળી વળી ઘેર જવાનું રોજના ડફોડા મટાડવા પડી છે. કોક કરી દો બાપા. ચોક થી પછા